સુરતમાં હાલમાં પડેલા ભારે વરસાદના કારણે ધોવાણ થયેલા રસ્તાઓનું નિરીક્ષણ કરવામાં આવ્યું છે. આજ રોજ ગુરુવારના દિવસે સુરત મહાનગરપાલિકાના કમિશનર બંચાનિધિ પાની રસ્તાઓની સ્થિતિને જોવા માટે પહોંચ્યા હતા. હાલમાં ભારે વરસાદને કારણે મોટાભાગના રસ્તાઓની હાલત ખૂબ જ ખરાબ થયેલી છે. રસ્તાઓને લઈને વ્યાપક ફરિયાદ પણ ઉઠવા પામી છે. રસ્તાઓનું નિરીક્ષણ કર્યા બાદ 7 દિવસમાં શહેરના તમામ રસ્તાઓનું સંપૂર્ણ કામકાજ પૂર્ણ કરવાની ખાતરી પણ પાલિકા કમિશનરે આપી હતી. સાથે જ હીરા બજારમાં એસઓપીનું ચુસ્ત પાલન નહીં થાય તો આગામી દિવસોમાં હીરા બજાર સંપૂર્ણ રીતે બંધ કરવાની ચીમકી પણ ઉચ્ચારી છે. સુરત શહેરમાં છેલ્લા 20 દિવસથી પણ વધુ પડેલા ભારે વરસાદને કારણે શહેરના રસ્તાઓનું ધોવાણ થયું છે. બિસ્માર બનેલા રસ્તાઓના કારણે વાહન ચાલકોને અવરજવર કરવામાં ભારે હાલાકીનો સામનો પણ કરવો પડી રહ્યો છે. ત્યારે હાલ વરસાદે ઉધાર લેતા પાલિકા કમિશનર દ્વારા બિસ્માર બનેલા શહેરના રસ્તાઓનું આજ રોજ નિરીક્ષણ કરવામાં આવ્યું હતું. પાલિકા કમિશનર બંચાનિધિ પાની દ્વારા ઉદના દરવાજા, રિંગ રોડ, સહારા દરવાજા વિસ્તારની મુલાકાત લઈ બિસ્માર રસ્તાઓની તાત્કાલિક ધોરણે રિપેરિંગ કામગીરી કરવા અધિકારીઓને સૂચના આપવામાં આવી હતી. આ અંગે પાલિકા કમિશનરે જણાવ્યું હતું કે 67 વર્ષ બાદ પ્રથમ વખત 25 દિવસ સુધી સુરતમાં પડેલા ભારે વરસાદને કારણે રસ્તાઓનું ધોવાણ થયું છે. હાલ ઉઘાડ પડ્યું છે, જેથી 7 દિવસમાં શહેરના તમામ રસ્તાઓને વ્યવસ્થિત કરી દેવામાં આવશે.